હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ। આજે આપણે બનાવીશું મકાઈના પૌવાનો ચેવડો। ચેવડો બનાવવા માટે મેં અહીંયા એક કઢાઈ લીધી છે। એમાં 1 ચમચી ધાણા એડ કરશું, 1 ચમચી વરિયાળી એડ કરશું અને સારી રીતે શેકી લઈશું। ધાણા અને વરિયાળી સારી રીતે શેકાઈ ગયા છે તો આપણે એક વાટકીમાં કાઢી લઈશું। કઢાઈમાં હવે 2 વાટકી જેટલું તેલ ગરમ કરી અને સિંગદાણા એડ કરી અને સારી રીતે ફ્રાય કરી લઈશું। સિંગદાણા આપણા સારી રીતે ફ્રાય થઈ ગયા છે તો એક વાટકીમાં આપણે કાઢી લઈશું। મેં અહીંયા 2 વાટકી જેટલા મકાઈના પૌવા લીધા છે, એને સારી રીતે તળી લઈશું। પૌવા આપણા સારી રીતે તળાઈ ગયા છે તો એક પ્લેટમાં કાઢી લઈશું। અહીંયા મેં 1 ચમચી જેટલું તેલ લીધું છે, એમાં થોડાક મીઠા લીમડાના પાન અને 1 ચમચી હળદર પાવડર નાખી અને સારી રીતે મિક્સ કરી લઈશું। સારી રીતે મિક્સ થઈ ગયા પછી પૌવા, સિંગદાણા, દળેલી ખાંડ, સ્વાદ અનુસાર મીઠું, 1 લીંબુનો રસ, 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર અને શેકેલા ધાણા અને વરિયાળી પણ એડ કરશું અને બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું। આપણો મકાઈનો ખાટો મીઠો ચેવડો તૈયાર થઈ ગયો છે, તો તમે પણ ઘરે જરૂર ટ્રાય કરજો। તમને મારી રેસીપી ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો।